નિયમો થાય। જો નાની વસ્તુ હોય તો એ સેન્ટીમીટરમાં માપવાની હોય, મોટી વસ્તુ હોય તો એ મીટરમાં માપવાની હોય, અને જો આપણે કિલોમીટર આવે તો એ કઈ જગ્યાએ માપવાનું હોય। તમે ઘરેથી સ્કૂલે આવો તો એ શું થઈ જાય, એક જગ્યાએથી બીજી જગ્યાએ જવાનું થાય, તો એના માટે તમારે કયો એકમ વાપરવામાં આવે તો કે કિલોમીટર। જો તમે બસમાં મુસાફરી કરતા હોય છો ત્યારે તમે બોર્ડ છે ને વાંચતા હોય છો, રસ્તા ઉપર બોર્ડ લખેલા હોય કે અહીંયાથી અહીંયા જવા માટે આટલું અંતર દૂર છે। દાખલા તરીકે આપણે રાજકોટથી જૂનાગઢ જવા માટે 70 કિલોમીટર દૂર છે। કેટલા કિલોમીટર? 70। આપણે અંદાજે લીધું છે। જો આ પાછળ કિલોમીટર કે અને એમ હોય એને શું વચાય તો કે કિલોમીટર। તમે આવું બોર્ડમાં વાંચતા જતા હોય છો, એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે શેનો ઉપયોગ થાય છે તો કે કિલોમીટરનો ઉપયોગ થાય છે। જો આની પહેલાનું જે ચેપ્ટર હતો એમાં આપણે શેના વિશે વાત કરી હતી? આપણું ત્રીજું ચેપ્ટર હતું આપો અને લો, એના વિશે વાત કરી। આજે આપણે લાંબુ અને ટૂંકું એના વિશે આપણે ચર્ચા કરવાની છે। તમારી જે ટેક્સ્ટબુક છે એનો પેજ નંબર 46 છે, ત્યાંથી તમારા ચેપ્ટરની શરૂઆત થાય છે। પેજ નંબર 46 છે એમાં બધી વસ્તુ તમને લખેલી છે કે કઈ વસ્તુ લાંબી હોય છે, કઈ ટૂંકી વસ્તુ એ પ્રવૃત્તિ ટૂંકમાં આપેલી છે, એ તમારે શું કરવાની છે? ઘરે તમારે વાંચવાની રહેશે। આજે આપણે અહીંયા શું શીખવાનું છે તો કે પેજ નંબર તમારું જે પાઠ્યપુસ્તક છે એનું પેજ નંબર 47 છે, એની ઉપર તમને શું એક પ્રશ્ન આપેલો છે કેટલા, પછી શું છે તો કે પ્રશ્નાર્થ ચિહ્ન આપેલો હશે। તો આપણે જોઈએ કે એમાં શું કરવાનું છે। પેજ નંબર 47 જે તમારું પાઠ્યપુસ્તક છે એનો પેજ તમારે કાઢવાનો રહેશે। પછી એમાં લખેલું હશે જો કેટલા, એવો તમને શું કહેલો છે, એક પ્રશ્ન કરેલો છે। જો તમને એક પેજ નંબર 47 છે એનો પહેલો પ્રશ્ન છે એમાં એક છોકરી દોરેલી આપેલી હશે અને એની આગળ એક વસ્તુ દોરેલી હશે। હવે એ વસ્તુ સુધી આપણે પહેલા પ્રશ્ન વાંચી લઈએ, દામજી કેટલા પગલામાં રસ્તો ઓળંગશે। એટલે કે આ દામજી નામની વ્યક્તિ છે એને શું કરવાનું છે, રસ્તો ઓળંગવાનો છે। હવે જ્યાં ઊભી છે ત્યાંથી એને કેટલા ડગલા એટલે કે કેટલા પગલા ચાલશે તો એ ત્યાં સુધી પહોંચી શકશે। તો તમારે જો ચિત્ર છે એમાં આપણે તમારે જોવાનું રહેશે કે કેટલા ડગલા ચાલે તો ત્યાંથી એ રસ્તો ઓળંગી શકે તો કે 5 ડગલા ચાલે। કેટલા ડગલા? 5। તો તમારે ખાલી જગ્યામાં કેટલા લખવાના રહે? 5। દામજી કેટલા પગલામાં રસ્તો ઓળંગશે તો કે 5। એના પછીનો ક્વેશ્ચન જોઈએ, એમાં જો તમને શું આપેલું હશે, એક ટેબલ આપેલું છે। શું આપેલું છે? ટેબલ આપેલું છે। અને ટેબલ ઉપર તમને 2 થી 3 કપ દોરેલા હશે। હવે જો ટેબલ ઉપર જ્યાં કપ રાખેલા છે એને શું કહેવાય? એ ધાર કહેવાય। હવે તમને પ્રશ્ન શું પૂછ્યો છે એ જોઈએ કે આ ટેબલની ધાર પર કેટલા કપ ગોઠવી શકાશે। એટલે કે જે ટેબલની ધાર છે એમાં તમે કેટલા એટલે કે ઉપરનો જે આ ભાગ હોય ટેબલનો, આ ટેબલ છે આ એનો જો અહીંયા તમારે કપ રાખેલા હોય તો એમાં તમે કેટલા કપ છે ને ગોઠવી શકો, એ તમને એવો પ્રશ્ન પૂછ્યો છે। તો આ ટેબલની ધાર પર કેટલા કપ ગોઠવી શકાશે તો કે 10। કેટલા ગોઠવી શકાય તો કે 10। તમારો જે બીજો પ્રશ્ન છે એમાં તમારો આન્સર શું થશે તો કે 10। એના પછી શું છે તો કે જો એક ઝાડની ડાળીઓ આપેલી છે અને નીચે શું ગોઠવેલા હશે, તમારી જે પાઠ્યપુસ્તક છે એમાં માટલા ગોઠવેલા હશે। હવે એ માટલા ત્યાં સુધી કેટલા આવે એ તમારે જોવાનું છે। પહેલા પ્રશ્ન જોઈ લઈએ, ઝાડની ડાળીઓએ પહોંચવા માટે કેટલા માટલા ગોઠવવા પડે। એટલે કે એક વૃક્ષ છે, વૃક્ષની ડાળીઓ છે અને ત્યાં સુધી પહોંચવા માટે કેટલા માટલા આપણે ગોઠવવા પડે એ જોવા પડશે। તો કે એમાં આપણે 6 માટલા ગોઠવવા પડે। કેટલા ગોઠવવા પડશે તો કે 6। તો તમારો ત્રીજો પ્રશ્ન છે એમાં તમારો જવાબ શું થશે તો કે ઝાડની ડાળીઓએ પહોંચવા માટે કેટલા માટલા ગોઠવવા પડશે તો કે 6। આ તાર પર કેટલા ખમીસ લટકાવી શકાશે।
તમારો જે છેલ્લો પ્રશ્ન પેજ નંબર 47 ઉપરનો છે એમાં જો એક તાર હોય છે એટલે કે એક દોરી હોય છે એની ઉપર શું ગોઠવેલું હોય છે ખમીસ એટલે કે શું થાય તો કે શર્ટ થાય એક શર્ટ તમારે એક દોરી ઉપર ગોઠવેલો છે તો કે ઈ આખી દોરી છે એમાં આપણે કેટલા શર્ટ ગોઠવી શકીએ અથવા સૂકવી શકીએ એવો તમને પ્રશ્ન કર્યો છે તો આપણે જો તમે એમાં જોઈ શકો કે એક શર્ટ છે હજી થોડીક જગ્યા છે તો એમાં 2 થી 3 શર્ટ સમાઈ શકે એટલી છે તો આપણે અહીંયા આન્સર તમારો શું હશે 3 ખમીસ કેટલા 3 જો હવે તમારો આ પ્રશ્નનો જવાબ શું થાય તો કે આ તાર પર કેટલા ખમીસ લટકાવી શકાશે તો કે 3 હવે એના પછીનું જે પેજ નંબર 48 છે એના ઉપર આવી જવાનું છે તમારે એમાં શું કરવાનું છે કેટલા સેન્ટીમીટર પછી કૌંસમાં સેમી લંબાઈ છે જો તમારે લંબાઈના એકમો કયા કયા હોય ને એ આપણે જોઈએ જો સેન્ટીમીટર એક તો હોય બીજું શું હોય તો કે સેમી હોય મીટર હોય કિલોમીટર હોય અત્યારે તમારે જો અહીંયા સુધીના 3 સુધીના ભણવાનું આવે કિલોમીટર આવે એ તમારે આગળના ધોરણ જ્યારે તમે ધોરણ 4 માં આવશો ત્યારે આવશે સૌથી નાનામાં નાનો એકમ કયો કહેવાય તો કે સેન્ટીમીટર કહેવાય એના પછી જોઈએ તો કેટલા સેન્ટીમીટર કૌંસમાં સેમી એટલે જો તમારે આખી વસ્તુ ન લખવી તો તમે શું લખી શકો સેમી લખી શકો કેટલા સેન્ટીમીટર ખાલી જગ્યા પછી કૌંસમાં શું લખેલું છે સેમી લંબાઈ છે તો તમારે જો આ સ્કેલ આવી રીતના તમારી પાસે હોય એમાં જો આપણે અહીંયા જે તમારી આ દોરેલી છે રેખા એની ઉપર તમારે શું દર્શાવવાના છે અંક દર્શાવવાના છે તો જો આપણે સ્કેલ જ સમજીએ અહીંયા 0 અહીં એક જો પછી વચ્ચે આવી રીતના હોય છે કે નહીં તમારે સ્કેલમાં અહીંયા આવશે 2 3 4 5 6 7 8 9 10 11 અને 12 આપણે શું કહી રહ્યા છીએ કેટલા સેન્ટીમીટર છે તો કે 12 સેન્ટીમીટર એની લંબાઈ છે એના પછીનો જે જો આના પછી તમારે જે પ્રશ્ન હશે નીચે એ પણ આવી જ રીતના હશે તમારે એક રેખા દોરેલી હશે એમાં જો એક મીડિયા કલર હશે એક પાન હશે એની લંબાઈ તમને પછી આ નીચેના જે પ્રશ્નો હશે એમાં તમારે આપવાની છે બીજો પ્રશ્ન તમારે જાતે કરવાનો છે એની નીચેના જે પ્રશ્ન છે એના આન્સર આપણે લખશું અત્યારે જે પેજ નંબર 48 છે એની નીચેનો પ્રશ્ન છે એ પાન એટલે કે શું થાય તો કે પાંદડાની લંબાઈ કેટલી છે જો આ રેખા દોરેલી હશે એની જ નીચે એક બીજો પ્રશ્ન આવો જ હશે એમાં એક શું દોરેલું છે અહીંયા પાન દોરેલું છે એની લંબાઈ કેટલી છે એ આપણે ગોતવાની છે તો કે એની લંબાઈ કેટલી છે તો કે 5 કેટલી છે 5 સેન્ટીમીટર છે પછી જો એની બાજુમાં જે શું આપેલો છે તો કે મીડિયા રંગની લંબાઈ કેટલી છે એ તમારે મેળવવાનું છે તો કે ઈ કેટલી છે તો કે 6 સેન્ટીમીટર ભૂમિતિ બોક્સ એટલે કે કંપાસ બોક્સમાં રહેલી માપપટ્ટી તરફ નજર કરો તેના ઉપર ખાલી જગ્યા સેમી અંકિત કરેલ છે જો તમારે ભૂમિતિ બોક્સ હોય એટલે કે તમારી પાસે કંપાસ બોક્સ હોય એની અંદર જો અલગ અલગ ઓલા સાધનો આવતા હોય છે સ્કેલ આવતી હોય છે કોણ માપક આવતું હોય છે એમાં તમારે શું જોવાની છે તો કે માપપટ્ટી જોવાની છે એમાં કેટલા જો ઘણા પાસે મોટી સ્કેલ હોય છે ઘણા પાસે નાની હોય છે એટલે બધાના જવાબમાં શું આવી શકે અલગ અલગ કેમ કે જેની સ્કેલમાં જેટલા અંક દોરેલા હોય એટલા અહીંયા આપણે દર્શાવી શકીએ તો અહીંયા આપણે શું કરશું તો કે 24 અંક એટલે કે મોટી સ્કેલ હોય તો એમાં ઝાઝા અંક દર્શાવેલા હોય નાની સ્કેલ હોય તો એમાં ઓછા અંક દર્શાવેલા તો આમાં કેમ આપણે 0 થી લઈને 12 સુધી અંક તો જેની પાસે મોટી સ્કેલ હશે એમાં મોટા એટલે આનાથી ઝાઝા અંક દર્શાવેલા હશે વિદ્યાર્થી મિત્રો તમારે હોમવર્કમાં શું કરવાનું રહેશે તો કે આજે જેટલું આપણે ટેક્સ્ટબુકનું બોર્ડ ઉપર કરાવ્યું છે એ તમારે જે પાઠ્યપુસ્તક છે એની અંદર લખી નાખવાનું રહેશે આ તમારું શું છે હોમવર્ક છે થેન્ક યુ